સ્વાગત છે આપણું સૂર્ય કિચનમાં। આજે આપણે બનાવશું ગુંદાનો સંભારો દહીંવાળો। તો એના માટે લીધા છે ગુંદા જરૂર મુજબ, કેરી લીધી છે એમાંથી જરૂર મુજબ નાખશું, તેલ, દહીં લીધું છે, રાઈ અને મેથીના બોળા લીધા છે। તો સૌ પ્રથમ આપણે ગુંદાને ગુંદાના ઠળિયા કાઢી નાખશું। આ રીતે ડીટિયા કાઢી અને ઠળિયા કાઢી નાખશું। પેલા બધાને ડીટિયા કાઢી નાખશું। પછી આ રીતના આપણે ઠળિયા કાઢી નાખશું। આ રીતના બધાય ગુંદાને આપણે ઠળિયા કાઢી નાખશું અને બે ફાડા કરી નાખશું। આવી રીતના બે ફાડા કરી નાખશું। આ રીતના બધાય ગુંદાને કાઢી લઈશું। કપડેથી સેજ લૂછી નાખશું આપણે, એટલે ગુંદામાં ચીકાશ હોય એ વહી જાય। અને કેરી પણ સુધારી લીધી છે મેં, કેરી ઓછી નાખવીશ કારણ કે દહીં નાખવાના છે એટલે બે ખાટી વસ્તુ કહેવાય, એટલે માપસર નાખું છું। ગુંદામાંથી આવી રીતે ચીકાશ થોડી થોડી આપણે કાઢી નાખીએ। હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરશું, એમાં 2 થી 3 ચમચી તેલ નાખશું। એમાં હિંગ નાખશું, જીરું નાખશું અને હવે મેં આવા લીલા મરચી લીધી છે એ નાખશું। ગુંદા નાખશું, કેરી નાખશું અને હલાવશું। આ સંભારો એકદમ ખાટો મીઠો થાય છે અને ખાવામાં મજા પડે છે, બિલકુલ અલગ રીતે થાય છે। હવે આપણે એમાં હળદર નાખીશું, મીઠું નાખીશું, ચડવા દેવાનું છે આવી રીતે। થોડીક વાર ચડવા દેવાનું છે। ગુંદા ચડી રહેવા માંડ્યા છે અને આમાં ચીકાશ જરાય નથી રહેતી, આપણે સેજ લૂછી નાખ્યા છે એટલે ચીકાશ નથી રહેતી। અને આપણને એમ લાગે કે ચડી ગયા છે એટલે 1 ચમચી મેથીનો કુરિયા નાખવાના, દળેલી મેથી, અડધી ચમચી રાઈના કુરિયા, મેથી વધારે અને રાઈ ઓછી એવી રીતના આપણે નાખવાનું છે। અને હવે આપણે એને હલાવી નાખશું, થોડીક વાર ચડવા દઈશું। રાઈ મેથીના કુરિયા સરખી રીતે ચડી જાય ત્યાર પછી આપણે દહીં નાખવાનું છે। દહીં એકદમ મેં ખાટું બહુ મીડિયમ લીધું છે, ખાટું નહીં મોળું નહીં એવું દહીં નાખવાનું છે। દહીંથી એકદમ ચીકાશ એ વહી જાય અને એકદમ ખાટો મીઠો સંભારો થાય છે। બાળકોથી લઈને મોટાને બહુ જ ભાવે છે।
હવે આ 1 ચમચી આપણે ધાણા જીરું નાખશું. થોડીક વાર ચડવા દેવાનું છે, જેથી આપણું બધું દહીં પાણી બળી જાય એટલી વાર ચડવા દેવાનું છે. મરચી મેં તીખાસ માટે નાખી છે, તમે ન નાખવી હોય તો હાલે. એકદમ ખાટો અને મીઠો આવી રીતે 1 ચમચી ખાંડ નાખશું. ખાટો અને મીઠો અને સ્વાદમાં પણ બહુ સરસ, બધાને ખાવાની મજા આવે એવો થાય છે. તમને આ ગુંદાની સંભારાની રેસીપી ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂર ને જરૂર લખી મોકલજો તમને કેવી લાગી આ રેસીપી. તમે પણ બનાવજો. હવે આપણે સર્વ કરશું. તો તૈયાર છે આપણો આ કેરી અને ગુંદાનો સંભારો. આમાં દહીં નાખ્યું છે અને ખાંડ નાખી છે એટલે એકદમ ખાટો મીઠો થાય છે, બહુ ખાવામાં મજા પડે છે. તમને આ રેસીપી ગમે તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો જ, અને કમેન્ટ બોક્સમાં લખી મોકલજો. તમે પણ બનાવજો અને કેવો થયો છે કમેન્ટ બોક્સમાં લખી મોકલજો.